આજે આપણે ઊંધો બનાવશું, પણ આગલી રાતે બોરો નાખી દેવાનો. એમાં ઢોકળાનો અને ઊંધવાનો બે લોટ લેવાનો. ઘરે દરું હોય તો મશીનમાં પણ દરાય. એમાં બે કચોરા ચોખા લેવાના, એક કચોરું ચણાની દાળ લેવાની. મશીનમાં નાખી એની અંદર દહીં નાખી ને તમારે મશીન કરી નાખવાનું, તો એનો પણ ઊંધો સારો થાય છે. ઊંધવાનો લોટ તૈયાર પણ મળે છે. અત્યારે આપણે બોરો નાખશું, 2 કચોરા જેટલો. પછી એમાં નિમક નાખવાનું 2 ચમચી જેટલું. આ ઘઉંનો લોટ છે, ઘઉંનો લોટ એ બે ચમચી નાખવાની. આ સૂકી મેથી છે, 1 ચમચી નાખવાની. આ હળદર છે, 1 ચમચી નાખવાની. આ 1 કચોરું દહીં છે. પછી હલાવવાનું. પછી એમાં પાણી નાખવાનું, નવસેકું. થોડુંક ઢીલું કરવાનું. ઢીલું ને આવી રીતે કરવાનું. આ ઢાંકીને પછી ગરમ જગાઈ રાખી દેવાનું. ખાલી આપણે રાતના બોરો નાખ્યો તો એ આવી ગયો છે. હવે આમાં આપણે બધો મસાલો કરશું. પહેલાં આપણે એમાં મરચાં નાખશું, વાટેલા 3 ચમચા નાખશું વાટેલા મરચાં. હવે આપણે ધાણા નાખશું 3 ચમચા. આ મેથી નાખશું 1 ચમચો. પછી આદુ નાખશું 1 ચમચો. થોડીક હિંગ નાખશું, આટલી. એક ચમચી અજમો નાખશું. આ 1 કચોરું દૂધી ખમણેલી છે એ નાખશું. બે ચમચી ખાંડ નાખશું. આ બધું હલાવવાનું. હવે આ 2 ચમચા તેલ નાખવાનું. પછી હલાવવાનું. હવે આપણે વઘાર કરશું ઊંધવાનો. એમાં ગેસ કરું. એમાં 2 ચમચા તેલ નાખવાનું. તેલ થાય
પછી રાઈ મેથી નહીં નાખવાની. બે મરચાં નાખવાના, એક તજ નાખવાનો, રાઈ નાખવાની, 2 ટેબલ સ્પૂન, જીરું નાખવાનું 2 ટેબલ સ્પૂન, તજ 2 ચમચી તલ નાખું છું. પછી હલાવવાનું આમ. આ વઘાર થઈ ગયો છે, આપણે આ ઊંધવામાં નાખવાનો. આ 1 ચમચો ઈંડો નાખશું આપણે. પછી એકદમ હલાવવાનું. આ એકદમ હલાવવાનું. ઈનો નાખ્યો છે ને ગેસ કર્યો ધીમી તાપે. હવે આ ખીરું છે ઊંડવાનું, એ આપણે આમાં નાખી દઈશું. પછી એના ઉપર પાછું જીરું નાખવાનું, રાઈ નાખવાની, પછી તલ નાખવાના, પછી મરચાં નાખવાના. હવે સાવ ધીમે તાપે રાખી દેવાનું. લગભગ 1 કલાક લાગશે. નાખ્યા પછી એને ઢાંકી દેવાનું, એટલે વરાળ બારે ના જાય. આપણો ઊંડો થઈ ગયો છે આ.